Welcome student. In previous lecture in subject auditing, we were completed unit number 1. Company audit 1. જે તમારું યુનિટ નંબર 1 છે એ આપણે લાસ્ટ લેક્ચરમાં કમ્પ્લીટ કર્યું હતું. કંપની ઓડિટ 1 યુનિટ નંબર 1 જે છે એ મોસ્ટલી શેની સાથે રિલેટેડ હતું તો કે એ મોસ્ટલી રિલેટેડ હતું ઓડિટર સાથે. ઇટ મીન્સ કે વોટ ઇઝ ધી મિનિંગ ઓફ ઓડિટર, ઓડિટરની ક્વોલિફિકેશન શું છે, ઓડિટરની ડિસક્વોલિફિકેશન શું છે, ઓડિટરની રિમૂવલ કેમ થાય, ઓડિટરની અપોઇન્ટમેન્ટ કેમ થાય, ઓડિટરના રાઇટ્સ શું છે, લાયબિલિટીઝ શું છે ઓડિટરની, ડ્યુટીઝ શું છે ઓડિટરની. તો ધ ફર્સ્ટ યુનિટ વિચ ઇઝ મોસ્ટલી રિલેટેડ વિથ ધ ઓડિટર, how to appoint auditor, how to remove auditor from the company, what is the qualification of the auditor. So the first unit which is mainly related with the auditor, right, કે ઓડિટર છે એની સાથે તમારું યુનિટ નંબર 1 છે મોસ્ટલી રિલેટેડ હતું. ટુડે we will start unit number 2, that is company audit 2. The company audit 2 જે છે એ મોસ્ટલી શેની સાથે રિલેટેડ છે તો કે કંપની ઓડિટ 2 છે એ ઓડિટર દ્વારા ઓડિટર પોતાના વર્ક લાઈફ દરમિયાન જે કાંઈ પણ કામ કરે છે એ કામ કર્યા પછી એક રિપોર્ટ તૈયાર કરે છે, દેટ્સ કોલ્ડ ઓડિટર્સ રિપોર્ટ. તો યુનિટ નંબર 2 વિચ ઇઝ મેઇનલી રિલેટેડ વિથ ધ ઓડિટ રિપોર્ટ, હાઉ ઓડિટર પ્રિપેર હર રિપોર્ટ, what kind of importance the audit report. ઓડિટ રિપોર્ટ છે એને શું કહેવાય, વોટ ઇઝ ધી મિનિંગ ઓફ ઓડિટર્સ રિપોર્ટ. ઇટ મીન્સ કે સેકન્ડ યુનિટ છે એ ઓડિટર ડ્યુરિંગ એના ઓડિટ વર્ક દરમિયાન શું કામ કરે છે અને વિથ ધ એનું જે વર્ક પ્રોગ્રેસ જે કરે છે, વર્ક પોતાનું જે કામ કરે છે એનો એક પર્ટિક્યુલર એ રિપોર્ટ તૈયાર કરે છે જેને આપણે ઓડિટર્સ રિપોર્ટ તરીકે ઓળખીએ છીએ. તો સેકન્ડ યુનિટ જે તમારું છે કંપની ઓડિટ 2 એ મેઇનલી શેની સાથે રિલેટેડ છે તો કે ઓડિટર પોતાના કાર્ય દરમિયાન, પોતાના કામ દરમિયાન, પોતાની વર્ક લાઈફ દરમિયાન જે કાંઈ પણ હિસાબો છે એનું વેરિફિકેશન કરે છે, એનું ચેકિંગ કરે છે, એ ચેકિંગ ઉપરથી એક ઓડિટ રિપોર્ટ છે એ પ્રિપેર કરે છે. તો સેકન્ડ યુનિટ ઇઝ મોસ્ટલી રિલેટેડ વિથ ધ ઓડિટ રિપોર્ટ. ઓડિટ રિપોર્ટ છે એ વોટ ઇઝ ધી મિનિંગ ઓફ ઓડિટ રિપોર્ટ, વોટ ઇઝ ધી ઇમ્પોર્ટન્સ ઓફ ઓડિટ રિપોર્ટ, પોઈન્ટ્સ ટુ બી કન્સિડર વાઇલ પ્રિપેરિંગ ઓડિટ રિપોર્ટ અને ટાઈપ્સ ઓફ ઓડિટ રિપોર્ટ. બરાબર, કે ઓડિટ રિપોર્ટ તૈયાર કરતી વખતે કયા કયા પોઈન્ટ્સ છે તમારે ધ્યાનમાં લેવા જોઈએ, ઇમ્પોર્ટન્સ શું છે ઓડિટ રિપોર્ટની. તો આ બધા ટોપિક છે એ યુનિટ નંબર 2માં તમારે ડિસ્કસ કરવાના છે. ઇટ મીન્સ યુનિટ નંબર 2 ઇઝ રિલેટેડ વિથ ધ ઓડિટર્સ રિપોર્ટ, રાઈટ. તો નાવ વી વિલ સ્ટાર્ટ ફ્રોમ ધ ઇન્ટ્રોડક્શનથી આપણે સ્ટાર્ટ કરીએ એન્ડ ધેન વી વિલ સી ધ મિનિંગ ઓફ ઓડિટ રિપોર્ટ. So now we will start unit number 2, that is company audit 2 and the introduction part. Under the provision of Companies Act 143 under section 3, the auditor of a company has to examine the accounts and has to submit his report to the shareholders on the accounts audited by him. જો આપણે according to the Companies Act વાત કરીએ તો અકોર્ડિંગ ટુ ધ કંપનીઝ એક્ટનું પ્રોવિઝન આપણને શું કહે છે કે ધ ઓડિટર ઓફ અ કંપની હેઝ ટુ એક્ઝામાઇન ધ અકાઉન્ટ્સ. ઓડિટરે શું કરવું પડે તો કે ઓડિટરે કંપનીના અકાઉન્ટ્સ છે એનું એક્ઝામાઇન એટલે કે એની ચકાસણી કરવી પડે. એન્ડ હેઝ ટુ સબમિટ હિઝ રિપોર્ટ ટુ ધ શેર હોલ્ડર, અને એનો રિપોર્ટ કોને સબમિટ કરવાનો છે ટુ ધ શેર હોલ્ડર્સ, રાઇટ, ઓન ધ અકાઉન્ટ્સ ઓડિટેડ બાય હિમ. વોટ એવર અકાઉન્ટ એક્ઝામાઇન બાય હિમ, વોટ એવર અકાઉન્ટ્સ ઓડિટેડ બાય હિમ, હી હેઝ ટુ સબમિટ હિઝ રિપોર્ટ ટુ ધ શેર હોલ્ડર. એને પોતાનો રિપોર્ટ છે કોને સબમિટ કરવાનો છે, શેર હોલ્ડરને. ડ્યુરિંગ ધ ઓડિટ વર્ક એણે કયું કામ કર્યું છે, શું કામ કર્યું છે, કેવી રીતે કામ કર્યું છે, એનો આખો ઓડિટ રિપોર્ટ છે એને કોને સબમિટ કરવાનો છે ટુ ધ શેર હોલ્ડર. એન્ડ મે બી એટ સમ પોઈન્ટ ઓફ ટાઈમ હી હેઝ ટુ સબમિટ હિઝ રિપોર્ટ ટુ ધ ઓનર્સ ઓફ ધી કંપની. સમટાઈમ્સ એને પોતાનો ઓડિટ રિપોર્ટ છે એ કંપનીના ઓનર્સને પણ સબમિટ કરવો પડે છે. ધ ઓડિટર ઇઝ ટુ રિક્વાયર્ડ ટુ રિપોર્ટ ટુ ધેમ that's first, he has to obtain all information and explanations which to be the best of his knowledge and belief were necessary for the purpose of his audit. એને ઓડિટ રિપોર્ટ છે એ પ્રિપેર કરે છે અને એ પ્રેઝન્ટ કરે છે, સબમિટ કરે છે ટુ ધ શેર હોલ્ડર્સ, ત્યારે એને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડે છે. તો હી હેઝ ટુ રિક્વાયર્ડ ટુ ધ રિપોર્ટ ટુ ધેમ. એને પોતાના રિપોર્ટમાં
નીચેની બાબતો વિશે ખાસ પ્રેઝન્ટ કરવું પડે, પોતાના રિપોર્ટમાં એની વિશેની માહિતી છે એ પ્રેઝન્ટ કરવી પડે. ફર્સ્ટ ઇઝ હી હેઝ ટુ ઓબ્ટેન ઓલ ઇન્ફોર્મેશન એન્ડ એક્સપ્લાનેશન. જે કાંઈ પણ અકાઉન્ટ છે એની ઓલ કાઇન્ડ ઓફ ઇન્ફોર્મેશન અને એક્સપ્લાનેશન છે વિચ ઇઝ ટુ બી બેસ્ટ ઓફ હિઝ નોલેજ એન્ડ બિલીફ. એને પોતાના નોલેજ અને પોતાના કાર્યનું ખૂબ પ્રામાણિકતાથી દરેક પ્રકારની અકાઉન્ટ્સ રિલેટેડ ઇન્ફોર્મેશન જે છે, એક્સપ્લાનેશન છે, પોતાના બેસ્ટ વેમાં એક્સપ્લેન કરી છે એવું એ કહેશે. એન્ડ હેઝ ટુ નેસેસરી ફોર ધી પર્પઝ ઓફ ઓડિટ. એટલે કે ઓડિટના જેટલા પર્પઝ હોય, ઓડિટના જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને. પર્પઝ એટલે શું થાય? ઉદ્દેશ્ય કે હેતુ. ઓડિટની ઇમ્પોર્ટન્સ છે. નેસેસરી એટલે શું થાય? અને નેસેસરીને ઇમ્પોર્ટન્સ પણ કહેવાય કે ઓડિટ રિપોર્ટની જેટલી, ઓડિટ કરેલા અકાઉન્ટ્સની જેટલી ઇમ્પોર્ટન્સ છે એ પર્પઝને ધ્યાનમાં રાખીને એને પોતાની ઇન્ફોર્મેશન અને એક્સપ્લાનેશન પોતાના બેસ્ટ વેમાં રજૂ કરી છે. સેકન્ડ, ધેટ ધ અકાઉન્ટ્સ આર ડ્રોન અપ ઇન અકોર્ડન્સ વિથ ધ રિક્વાયરમેન્ટ ઓફ ધી કંપનીઝ એક્ટ. અકાઉન્ટ્સ છે એની જે કાંઈ પણ વેરિફિકેશન એને કર્યું છે, જે કાંઈ પણ એને ચેકિંગ કર્યું છે વિથ ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ઓફ કંપનીઝ એક્ટને ધ્યાનમાં રાખીને કર્યું છે. એટલે કે એને જે કાંઈ પણ અકાઉન્ટ્સ છે એ પ્રિપેર કર્યા છે એ મોસ્ટલી ઇન અકોર્ડન્સ વિથ ધ કંપનીઝ એક્ટ રિક્વાયરમેન્ટ. કંપનીઝ એક્ટના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એની અકોર્ડન્સ જ એને દરેક પ્રકારના ઓડિટ છે, કંપનીના હિસાબોનું જે ઓડિટ છે, કંપનીના અકાઉન્ટ્સનું જે ઓડિટ છે એણે કંપનીઝ એક્ટને ધ્યાનમાં રાખીને કર્યું છે. થર્ડ ઇઝ ગીવ ધ ઇન્ફોર્મેશન રિક્વાયર્ડ બાય ધ પ્રોવિઝન ઓફ ધી એક્ટ. જે કાંઈ પણ પ્રોવિઝન છે કંપનીઝ એક્ટના, પ્રોવિઝન્સ એટલે શું થાય? જોગવાઈઓ. જે કાંઈ પણ કંપનીઝ એક્ટની પ્રોવિઝન છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, દરેક ઇન્ફોર્મેશન એને પોતાના રિપોર્ટમાં, પોતાના અકાઉન્ટ્સમાં છે એને જરૂરિયાતને ધ્યાનમાં રાખીને પ્રિપેર કર્યા છે. The accounts thus drawn up give a true and fair views of states of affairs of their company, and they reflect true and fair view of of the profit and loss of the company for its financial year. જે કોઈ પણ પર્ટિક્યુલર ફિનાન્શિયલ યર છે કન્સિડર ટુ ધેટ કે જે કોઈ પણ ફિનાન્શિયલ યરમાં ઓડિટર ઓડિટ કરે છે એ અહેવાલ જે છે, અકાઉન્ટ છે, thus drawn up the true and fair views of states of affairs of કંપનીના જે કાંઈ પણ ફાઇનાન્શિયલ યર દરમિયાન કંપનીએ જે કાંઈ પણ ટ્રાન્ઝેક્શન કર્યા છે એ ટ્રુ એટલે કે સાચા છે અને ફેર એટલે કે વ્યાજબી. એ દરેક ટ્રાન્ઝેક્શન છે એ ટ્રુ અને ફેર છે વિથ ધ પ્રોવિઝન ઓફ કંપનીઝ એક્ટ, અકોર્ડિંગ ટુ ધ પ્રોવિઝન ઓફ કંપનીઝ એક્ટ. એને જે કાંઈ પણ ઓડિટ કર્યા છે અકાઉન્ટ્સ એ ટ્રુ અને ફેર વ્યૂઝ છે કંપનીનો આપે છે. It reflects the true and fair views of profit and loss of the company. અને કંપનીનો પ્રોફિટ પણ ટ્રુ છે એટલે કે સાચો છે અને ફેર એટલે કે વ્યાજબી છે એ વિશેની ખાતરી આપે છે. It means when auditor prepare his report, he has to consider these 4 points. આ 4 પોઈન્ટ્સને કન્સિડર કરીને ઓડિટર છે એ પોતાનો ઓડિટ રિપોર્ટ છે એ પ્રિપેર કરે છે. રાઈટ? તો કે એટ ધ એન્ડ ઓફ ધ ફિનાન્શિયલ યર એને જે કાંઈ પણ કંપનીની પ્રોપર પોઝિશન છે, કંપનીની જે કાંઈ પણ કન્ડિશન છે એની ટ્રુ અને ફેર પોઝિશન વિશે એને શેરહોલ્ડર્સને છે અથવા તો ઓનર્સને છે એ જણાવવું જોઈએ. It is a duty imposed upon the auditor by Section 143 under Section 3 of the Companies Act to submit such a report to the shareholders. તો કે ઓડિટર્સની એ ડ્યુટી છે કે when he has completed his audit work, એને પોતાનું ઓડિટ વર્ક કમ્પ્લીટ થઈ જાય, then he has to submit ઓડિટ રિપોર્ટ ટુ ધી શેરહોલ્ડર્સ. એને પોતાનો ઓડિટ રિપોર્ટ છે એને કોને સબમિટ કરવો પડે છે? તો કે શેરહોલ્ડર્સને. અંડર સેક્શન 143 ઓફ ધી કંપનીઝ એક્ટ એની ડ્યુટી છે, જે આપણે લાસ્ટ યુનિટમાં જોઈ ગયા કે વોટ કાઇન્ડ ઓફ ડ્યુટી ઓડિટર હેઝ ટુ પરફોર્મ ડ્યુરિંગ ધેર વર્ક લાઈફ. રાઈટ? તો આપણે અગાઉના લેક્ચરમાં એ જોઈ ગયા છીએ કે ઓડિટર્સની ડ્યુટી છે કઈ કઈ છે. તો એની ડ્યુટી છે કે એને પોતાના રિપોર્ટ્સ છે એ શેરહોલ્ડર્સને પ્રેઝન્ટ કરવાના છે. તો ઓડિટર શેલ મેક અ રિપોર્ટ ટુ ધ મેમ્બર ઓફ ધી કંપની ઓન ધ અકાઉન્ટ એક્ઝામાઇન્ડ બાય હિમ. એ રિપોર્ટ શેના ઉપરથી પ્રિપેર કરે છે? તો કે જે કાંઈ પણ અકાઉન્ટનું એને એક્ઝામિનેશન કર્યું છે, એને જે કોઈ પણ અકાઉન્ટ્સ જે છે એની વેરિફિકેશન કર્યું છે, એનું ચેકિંગ કર્યું છે, એના બેઝિસ ઉપર એ ઓડિટ અહેવાલ છે, ઓડિટ રિપોર્ટ છે એ પ્રિપેર કરે છે. તો ઓડિટર હેઝ ટુ મેક અ રિપોર્ટ ધ મેમ્બર ઓફ ધી કંપની ઓન ધ અકાઉન્ટ્સ એક્ઝામાઇન્ડ બાય હિમ. જે કાંઈ પણ અકાઉન્ટ્સ એના દ્વારા ચેક થયા છે, ચકાસણી થઈ છે, એની દ્વારા એણે રિપોર્ટ તૈયાર કરવાનો છે.
and on every balance sheet and profit and loss account and on every other document declared by this act to be part of or annexed to the balance sheet or a profit and loss account which are laid before the company in a general meeting during the tenure of office. શું કહે છે કે એને ડ્યુરિંગ ધ ઓડિટ વર્ક એણે જે કાંઈ પણ અકાઉન્ટ્સનું વેરિફિકેશન કર્યું છે, એક્ઝામાઇન કર્યા છે, એના બેઝ ઉપર એણે ઓડિટ રિપોર્ટ છે પ્રિપેર કરવાનો છે. ઇન એવરી બેલેન્સ શીટ એન્ડ પ્રોફિટ્સ એન્ડ લોસ અકાઉન્ટ એન્ડ ઓન એવરી અધર ડોક્યુમેન્ટ, જે કાંઈ પણ ડોક્યુમેન્ટ એટ ધ ટાઈમ ઓફ ઓડિટ વર્ક એણે યુઝ કર્યા છે, મીન્સ કે વિથ ધ હેલ્પ ઓફ બેલેન્સ શીટ એન્ડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ એન્ડ એની અધર ડોક્યુમેન્ટ, એ છે કંપનીને પોતાનું ડિસિઝન which is related with the examination of accounts એ ડિક્લેર કરે છે. બાય ધ એક્ટ એટલે કે એક્ટને ધ્યાનમાં રાખીને, કંપનીઝ એક્ટને ધ્યાનમાં રાખીને, ઇઝ ટુ બી એનેક્ઝેડ ધ બેલેન્સ શીટ એન્ડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, બેલેન્સ શીટ અને પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટનું પણ ઇન ડિટેલ એ શું કરે છે, રિપોર્ટમાં માહિતી ઇન્ફોર્મેશન છે ડિક્લેર કરે છે. વિચ આર લેડ બિફોર ધ કંપની ઇન અ જનરલ મિટિંગ ડ્યુરિંગ હિઝ ટર્નર ઓફ ઓફિસ. એને પોતાનો કાર્યકાળ પૂરો થાય, ટર્નર એટલે શું થાય, કાર્યકાળ, એને પોતાનો કાર્યકાળ પૂરો થાય ત્યારે જનરલ મિટિંગમાં આ બધા રિપોર્ટ્સ છે બેલેન્સ શીટ છે, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ છે, એવરી ડોક્યુમેન્ટ વિચ હી હેઝ યુઝડ ડ્યુરિંગ ધ એક્ઝામિનેશન ઓફ અકાઉન્ટ્સ, એને બધા જ અકાઉન્ટ્સની ઇન્ફોર્મેશન છે કંપનીને આપવાની રહેશે. તો આ હતું ઇન્ટ્રોડક્શન પાર્ટ કે વોટ ઓડિટ રિપોર્ટનું, રાઈટ. નાવ વી વિલ સી ધ મિનિંગ ઓફ ઓડિટ રિપોર્ટ. તો કે ઓડિટર્સ રિપોર્ટ જે છે શું, એનો અર્થ શું છે, વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ઓડિટ રિપોર્ટ. ધ રિપોર્ટ બી પ્રિપેર બાય ધ ઓડિટર્સ આફ્ટર એક્ઝામાઇન ધ અકાઉન્ટ્સ ઓફ અ કંપની ઇઝ કોલ્ડ ઓડિટ રિપોર્ટ. ઇન અ સિમ્પલ વર્ડ વી કેન સે કે આફ્ટર ધ એક્ઝામાઇન ધ અકાઉન્ટ્સ ઓફ ધ કંપની, વોટ એવર રિપોર્ટ પ્રિપેર્ડ બાય ધ ઓડિટર ઇઝ કોલ્ડ ધ ઓડિટ રિપોર્ટ. એટલે કે કંપનીના હિસાબોની ચકાસણી થઈ જાય, ચેક થઈ જાય, એ પછી જે કાંઈ પણ રિપોર્ટ પ્રિપેર કરવામાં આવે છે ઓડિટર દ્વારા, એને શું કહેવાય છે, ઓડિટ રિપોર્ટ કહેવાય છે. શું કહે છે કે ધ ઓડિટર આફ્ટર એક્ઝામાઇનિંગ એટલે ચકાસણી, એક્ઝામાઇનિંગ ધ અકાઉન્ટ્સ ઓફ ધી કંપની એન્ડ આફ્ટર ધેટ વોટ એવર રિપોર્ટ પ્રિપેર બાય હિમ, ઇટ્સ કોલ્ડ અ ઓડિટ રિપોર્ટ. જોસેફ લેંગસ્ટર સેઝ a report is a statement of collection and considered fact, so drawn up as to give clear and concise information to persons who are not already in a possession of the full fact of the subject matter to the report. Subject matter of the report. શું કહે છે, જોસેફ લેંગસ્ટર એણે ઓડિટ અહેવાલ વિશેની વ્યાખ્યા આપી છે કે ઓડિટ રિપોર્ટ ઇઝ અ સ્ટેટમેન્ટ collected and considered the fact with reference to the company. કંપનીના રેફરન્સમાં જે કાંઈ પણ સ્ટેટમેન્ટ, જે કાંઈ પણ અકાઉન્ટ્સ રિલેટેડ સ્ટેટમેન્ટ્સ છે, એ સ્ટેટમેન્ટ કલેક્ટ કરવા, એનું જે ફેક્ટ છે, એની જે સાચી માહિતી છે એને જાણવી. સો ડ્રોન અપ એઝ ટુ ગીવ ક્લિયર એન્ડ કન્સિયસ ઇન્ફોર્મેશન ટુ ધી પર્સન. એ કંપનીના વ્યક્તિઓને, કંપનીના જે મેમ્બર્સ છે એને ક્લિયર અને સાચી ઇન્ફોર્મેશન આપે છે વિથ રિગાર્ડિંગ ટુ ધી સ્ટેટમેન્ટ્સ ઓફ ધી કંપની. કંપનીના જેટલા સ્ટેટમેન્ટ છે જેનો યુઝ આપણે ઓડિટમાં કરીએ છીએ, એ દરેક સ્ટેટમેન્ટ વિશેનું ક્લિયર કટ ઇન્ફોર્મેશન છે એ મેમ્બર્સને આપે છે હુ આર નોટ ઓલરેડી ઇન અ પોઝેશન ઓફ અ ફૂલ ફેક્ટ ઓફ ધી સબ્જેક્ટ મેટર ઓફ ધી રિપોર્ટ. જેને કંપનીના સબ્જેક્ટ મેટર વિશે કોઈ પણ આઈડિયા નથી, કંપનીના માલિક છે પણ એને કંપનીના સબ્જેક્ટ મેટર એટલે કંપનીની ફિનાન્શિયલ કન્ડિશન વિશે કોઈ આઈડિયા નથી, એને ઓડિટ રિપોર્ટ દ્વારા દરેક ઇન્ફોર્મેશનને કલેક્ટ કરવી, એના ફેક્ટ વિશે, એની સાચી ઇન્ફોર્મેશન વિશેની માહિતી આપવાનું કામ જે કરે છે એને ઓડિટ રિપોર્ટ કહેવાય છે, અકોર્ડિંગ ટુ ધ જોસેફ લેંગસ્ટર. સેકન્ડ ડેફિનેશન છે, અકોર્ડિંગ ટુ ધ ગાઈડન્સ નોટ ઇસ્યુડ બાય ધ ઇન્સ્ટિટ્યૂટ ઓફ CA ઓફ ઇન્ડિયા. એટલે કે આપણી જે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ છે CAની, એના દ્વારા જે ઓડિટ રિપોર્ટની વ્યાખ્યા આપવામાં આવી છે એ છે, ઓડિટ રિપોર્ટ ઇઝ અ ફોર્મલ સ્ટેટમેન્ટ યુઝ્યુઅલી મેડ આફ્ટર એન ઇન્ક્વાયરી, examination or review of a specified matter under report and include
the reporting auditor's opinion thereon. According to the Institute of CA of India, એમના મતે શું છે કે ઓડિટ રિપોર્ટ ઇઝ અ ફોર્મલ ડોક્યુમેન્ટ. This is audit report is a one kind of formal document, or we can say one kind of formal statement, that after inquiry, examination and review of a specific matter, એટલે કે અકાઉન્ટ્સ રિલેટેડ ઇન્ક્વાયરી કરવી, એક્ઝામિનેશન કરવું અને એના વિશેનો રિવ્યૂ આપવો, એના વિશેનો ઓપિનિયન ઇન ટર્મ્સ ઓપિનિયન વિથ રિગાર્ડિંગ ટુ ધ ઓર વિથ કહેવાય ને ઓન બિહાફ ઓફ ધી ઓડિટર, ઓડિટરના બિહાફમાં when auditor doing the inquiry, examination during the audit work specific matter માટે under the report, એટલે કે ઓડિટર છે એ ઇન્ક્વાયરી કરે છે કોના રિલેટેડ, તો કે અકાઉન્ટ્સ રિલેટેડ, એક્ઝામિનેશન કરે છે એન્ડ એનું રિવ્યૂ આપે છે વિથ રિગાર્ડિંગ ટુ ધ અકાઉન્ટ્સ સ્પેસિફાઈડ મેટર અંડર રિપોર્ટ એન્ડ ઇન્ક્લુડ ધ રિપોર્ટિંગ ઓડિટર્સ ઓપિનિયન thereon, જેમાં ઓડિટર્સનો ઓપિનિયન છે એ લેવામાં આવે છે વિથ રિગાર્ડિંગ ટુ ધ અકાઉન્ટ્સ. એટલે કે આપણી જે સીએની ઇન્સ્ટિટ્યૂટ છે, ઇન્ડિયન સીએ ઇન્સ્ટિટ્યૂટ, એની વ્યાખ્યા એવું કહે છે કે ઓડિટ રિપોર્ટ ઇઝ અ વન કાઇન્ડ ઓફ ફોર્મલ સ્ટેટમેન્ટ ઇન વિચ ધ ઓડિટર યુઝ્યુઅલી પોતાના ઓડિટ દરમિયાન ઇન્ક્વાયરી કરશે, એક્ઝામિનેશન કરશે અકાઉન્ટનું અને એનો રિવ્યૂ આપે છે અને સ્પેસિફાઈડ મેટર, એક ચોક્કસ મેટર ઉપર પોતાનો રિવ્યૂ આપવો એન્ડ અંડર ધ રિપોર્ટ એન્ડ ઇન્ક્લુડ ધ રિપોર્ટિંગ ઓડિટર્સ ઓપિનિયન, જેમાં ઓડિટર પોતાના અકાઉન્ટ્સનું ઓડિટ કર્યું છે એના રિલેટેડ ઓપિનિયન છે એ આપે છે. અકોર્ડિંગ ટુ જેસી રે, થર્ડ ડેફિનેશન, અકોર્ડિંગ ટુ જેસી રે, ધ રિપોર્ટ શેલ બી આઇધર કન્ટેન્ટ એન એક્સપ્રેશન ઓફ ઓપિનિયન રિગાર્ડિંગ ધ ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ. ઓડિટ રિપોર્ટ શું કરે છે? ઓડિટ રિપોર્ટ એક્સપ્રેસ કરે છે ડ્યુરિંગ ધ ફિનાન્શિયલ યર કંપનીની ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ છે એનું ઓપિનિયન. બરાબર, કંપનીના ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ, કંપની ડ્યુરિંગ ધ ફિનાન્શિયલ યર ઘણા બધા સ્ટેટમેન્ટ છે એ પ્રિપેર કરે છે, લાઈક P&L અકાઉન્ટ, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, બેલેન્સ શીટ, ટ્રેડિંગ અકાઉન્ટ, કેશ ફ્લો, ફંડ ફ્લો. ધીસ આર ધ સ્ટેટમેન્ટ ડ્યુરિંગ ધ ફિનાન્શિયલ યર આપણે છે પ્રિપેર કરતા હોઈએ છીએ. ઓડિટર શું કરે છે? ઓડિટર એક્સપ્રેસ કરે છે આ ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ માટે પોતાનું ઓપિનિયન એક્સપ્રેસ કરે છે. ટેકન હોલ ઓર an assertion to the effect that an opinion can be expressed. As a whole, દરેક હિસાબો છે એ દરેક હિસાબોનું યોગ્ય રીતે વેરિફિકેશન કરીને પોતાનો ઓપિનિયન છે એક્સપ્રેસ કરે છે. ઓર એન assertion to the effect that opinion cannot be expressed. જ્યાં સુધી એ પોતાના ઓડિટ અહેવાલનું એઝ અ હોલ, એટલે કે બધા જ સ્ટેટમેન્ટનું પ્રોપરલી એક્ઝામિનેશન ન કરી લે ત્યાં સુધી એ પોતાનો ઓપિનિયન એક્સપ્રેસ કરી શકતો નથી. વેન ઓવરઓલ ઓપિનિયન કેન નોટ બી એક્સપ્રેસ, ધ રીઝન ધેર ફોર શુડ બી સ્ટેટેડ. ઇફ જો એ પોતાનું ઓપિનિયન, કંપનીના સ્ટેટમેન્ટ રિલેટેડ પોતાનો ઓપિનિયન ઓવરઓલ છે એ એક્સપ્રેસ નથી કરી શકતા, ધેન એનું રીઝન શું છે કે એનું એ એક્સપ્રેસ નથી કરી શકતા એ પણ એને પોતાના અહેવાલમાં જણાવવું જોઈએ. In all cases where auditor's name is associated with the financial statement, the report should contain a clear-cut indication of charter of auditor's examination, if any, and the degree of responsibility he is taking. શું કહે છે કે ઇન કેસ જો ઓડિટરનું નામ પણ કંપની સાથે જોડાયેલું છે અને ઓડિટર છે એ રિસ્પોન્સિબલ છે ઓડિટ વર્ક માટે, તો એને દરેક ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ વિશેનું ક્લિયર કટ ઇન્ફોર્મેશન છે આપવી જોઈએ. A report should be contain a clear-cut indication of the character of the auditor's examination. During the audit work, ઓડિટરે જે કાંઈ પણ એક્ઝામિનેશન કર્યું છે એના વિશેનું ક્લિયર કટ ઓડિટરે પોતાનું ઓપિનિયન આપવું જરૂરી છે. અને સમ કાઇન્ડ એને પોતાની રિસ્પોન્સિબિલિટી પણ લેવી પડશે કે જે ઓડિટ વર્ક એને કર્યું છે એ કેટલા અંશે પ્રોપર છે. તો જેસી રેની જે વ્યાખ્યા છે એ થોડીક મોટી છે પણ આમ ઇઝી છે. શું કહે છે કે ઓડિટરે પોતાના ફિનાન્શિયલ રિપોર્ટમાં પોતાના ઓડિટ રિપોર્ટમાં ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ અંગે દરેક માહિતી છે એનું ક્લિયર કટ એક્સપ્લાનેશન અને એક્સપ્રેશન આપવું જોઈએ, ઓપિનિયન આપવું જોઈએ. ઇફ હી કેન નોટ ગીવ ધ ઓપિનિયન, then he has to give also reason for that. એના માટેનું રીઝન પણ કહેવું પડે. ફોર એક્ઝામ્પલ, કંપની છે એ ડ્યુરિંગ ધ ફિનાન્શિયલ યર છે લોસ કરતી હોય, તો કંપની લોસ કરે છે તો એ લોસ કરે છે એ રીઝન
કે એ લોસ કરે છે એ વિશેની માહિતી પણ એને પોતાના રિપોર્ટમાં એક્સપ્રેસ કરવી જરૂરી છે, કારણ કે ઓડિટરનું કામ જ છે કંપનીની પ્રોપર ફિનાન્શિયલ કન્ડિશન વિશેની માહિતી રિપોર્ટમાં આપવી. સો ઇફ auditor has to give all the opinion, if maybe it is not good for the company or maybe it is good for the company, એને દરેક પ્રકારનું એક્સપ્રેશન પોતાનું ઓપિનિયન છે એ કંપનીને પોતાના ઓડિટ રિપોર્ટમાં આપવું જોઈએ, એનું રીઝન પણ કહેવું જોઈએ. ઇન કેસ ઓડિટરનું નામ જો ઓડિટ રિપોર્ટ સાથે ઇન્ક્લુડ હોય તો એને ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ વિશેનો ક્લિયર કટ ઓપિનિયન છે એ આપવો જોઈએ અને અમુક અંશે એની રિસ્પોન્સિબિલિટી પણ લેવી જોઈએ. સો here we will see today the introduction part and meaning of audit report, right? In the next lecture we will start the importance of audit report, but today we will see only this paragraph, 2 paragraphs જે સિમ્પલ છે, right? The importance of audit report. Auditor report is a statement which is of great value to all those who are connected with the company. ઓડિટ રિપોર્ટ છે એ બધા જ લોકો માટે ઇમ્પોર્ટન્સ છે who are related with the company, જે કંપની સાથે જોડાયેલા છે એ બધા માટે ઓડિટ રિપોર્ટ છે એ ખૂબ અગત્યનો છે. It is a summary of a work done by the auditor which may be create a favorable and adverse impression on the readers of the accounts. તો આ શું છે ઓડિટ રિપોર્ટ શું છે? તો કે ઓડિટરે પોતાના ફિનાન્શિયલ યર દરમિયાન જે કાંઈ પણ અકાઉન્ટ્સનું ઓડિટ કર્યું છે એની એક સમરી છે. સમરી મીન્સ શું? એક એનો સાર છે. The work done by the auditor during whole year, એની એક સમરી છે ઓડિટ રિપોર્ટ, which create a favorable adverse impression on the readers, એટલે કે જે ઓડિટ રિપોર્ટ વાંચે છે એના ઉપર ખૂબ ફેવરેબલ ઇમ્પ્રેશન પાડવા માટેનું ઓડિટ રિપોર્ટનું મહત્વ છે. Audit report is to be conclusion reached by the auditor after having audited the accounts of the company in which he concluded. તો કે ઓડિટ રિપોર્ટ શું છે? ઓડિટ રિપોર્ટ એક પ્રકારનું કન્ક્લુઝન છે. ઓડિટર દ્વારા જે કાંઈ પણ ઓડિટ વર્ક કરવામાં આવ્યું છે ડ્યુરિંગ ધ ફિનાન્શિયલ યર, ઓડિટરે જે કાંઈ પણ અકાઉન્ટ્સનું ઓડિટ કર્યું છે એનું એક કન્ક્લુઝન છે, એનું એક સમાપન છે ઓડિટ રિપોર્ટ. વિચ હી કન્ક્લુડ whether in his opinion the accounts give a true and fair view of states of affair as well as the result of the company. એ કન્ક્લુઝન આપે છે વિથ ધ હેલ્પ ઓફ ઓડિટ રિપોર્ટ કે કંપનીનું ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ અને કંપનીના દરેક ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ છે એ સાચા અને વ્યાજબી છે કે નહીં એ વિશેનું એક પ્રોપર રિઝલ્ટ, કંપનીનું એક રિઝલ્ટ આપવાનું કામ ઓડિટ રિપોર્ટ કરે છે. બરાબર? ઓડિટર છે એ કંપનીનું આખું એક ઓવરઓલ રિઝલ્ટ આપે છે વિથ ધ હેલ્પ ઓફ ઓડિટ રિપોર્ટ. કે કંપની છે એ ફિનાન્શિયલી કેવી છે, પ્રોફિટ કેટલો કરે છે એ વિશેનું એક આખું રિઝલ્ટ આપવાનું કામ ઓડિટ રિપોર્ટમાં ઓડિટરનું છે. So we will see the detailed point of audit report or importance of audit report in the next lecture, right? So thank you.